અમરેલી જિલ્લાની રાજુલા તાલુકા પંચાયત કોંગ્રેસ પાસેથી ભાજપે આંચકી લઈ પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણીમાં ભગવો લહેરાવતા અમરેલી જિલ્લાના રાજકારણમાં ગરમાટો આવ્યો છે. રાજુલા તાલુકા પંચાયતમાં 6 મહિના પહેલા ભાજપના 3 સભ્યોને કોંગ્રેસે ખેડવી તાલુકા પંચાયત પોતાના હસ્તગત કરી હતી, જો કે બાદમાં 6 સભ્યો ગેરલાયક ઠરાવતા પ્રમુખ અને ઉપપ્રમુખ સસ્પેન્ડ થયા હતા. જો કે ફરી વખત રાજુલા તાલુકા પંચાયતના પ્રમુખ અને ઉપપ્રમુખની યોજાયેલ ચૂંટણીમાં પ્રમુખ તરીકે ભાજપમાં માસુમબેન બારૈયા, ઉપપ્રમુખ તરીકે અર્જણભાઈ વાઘની બિનહરીફ વરણી કરાતા ભાજપે વિજયોત્સવ મનાવ્યો હતો. ફરીથી ભારતીય જનતા પાર્ટીનું શાસન તાલુકા પંચાયતમાં આવ્યું હોય ત્યારે આજે ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તાઓમાં હોશભેર જોશ આજે જોવા મળ્યો છે. ત્યારે આવતા દિવસોમાં આ તાલુકાના વિકાસ માટે સતત પ્રયત્નશીલ રહે અને પ્રમુખશ્રી અને અમારા ભારતીય જનતા પાર્ટીના સદસ્ય ઉપપ્રમુખશ્રી, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સતત અડીખમ રહી અને આ તાલુકાનો જે રીતે આવતા દિવસોમાં વિકાસ થવાનો છે, મને ખ્યાલ છે કે બહુ ટૂંકા સમયમાં હમણાં ભારતીય જનતા પાર્ટી પાસેથી કોંગ્રેસે આ સત્તા ખોટી રીતે મેળવી અને પ્રયત્ન કરેલા ત્યારે આજે ફરીથી અમને સંપૂર્ણપણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આજે તાલુકા પંચાયત ફરીથી કબજે કરી હોય ત્યારે અમે ખૂબ ખૂબ એમનો પણ આભાર માનીએ છીએ. કાર્યકર્તાઓનો સંગઠનનો આભાર માનીએ છીએ, ભાઈ શ્રી હિરેનભાઈનો આભાર માનીએ છીએ, મૌલી મંડળનો આભાર માનીએ છીએ કે આજે સૌ સાથે મળી અને ભારતીય જનતા પાર્ટીને ફરીથી શાસન બેસાડવા માટે પ્રયત્ન કર્યા. સૌનો આભાર. રાજુલા ખાતે એ તાલુકા પંચાયત કોંગ્રેસની હતી, ભૂતકાળમાં તાલુકા પંચાયત ભારતીય જનતા પાર્ટીની હતી. ભારતીય જનતા પાર્ટીના કેટલાક સભ્યોએ એ કમળના નિશાન ઉપર ચૂંટાય અને ત્યાર પછી પક્ષપલટો કર્યો હતો. ભારતીય જનતા પાર્ટી સ્પષ્ટપણે માને છે કે ભારતીય જનતા પાર્ટીના કમળના નિશાન ઉપર ચૂંટાયેલો કોઈ પણ કાર્યકર્તા એ પક્ષપલટો કરે એવા કોઈ પણ સંજોગોની અંદર ચલાવી લેવાય નહીં. એમને પક્ષાંતર ધારા હેઠળ સસ્પેન્ડ કરીને બીજા કોંગ્રેસના 3 સભ્યો એ સતત 5 મીટિંગમાં ગેરહાજર હતા. એમને પણ જિલ્લા વિકાસ અધિકારીએ સભ્યપદેથી દૂર કર્યા છે. પુનઃ ભારતીય જનતા પાર્ટીની સત્તા રાજુલા તાલુકા પંચાયતની અંદર આવી છે. રાજુલા તાલુકાનો સર્વાંગી વિકાસ થાય એ ભારતીય જનતા પાર્ટીની નેમ છે. ભારતીય જનતા પાર્ટીનો દરેક કાર્યકર્તા આજે ગૌરવથી રાજુલા તાલુકા ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનોને એ અભિનંદન પાઠવે છે. સાથે સાથે અમરેલી જિલ્લો એ ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે અને અમરેલી જિલ્લાની અંદર કોંગ્રેસના 5 ચૂંટાયેલા સભ્યો લોકોને સારું શાસન આપવામાં નિષ્ફળ ગયા છે અને માત્ર ને માત્ર સરકારને બદનામ કરીને વિકાસની જે યોજનાઓ છે એ લાવવામાં પણ નિષ્ફળ ગયા છે. ત્યારે આગામી સમયની અંદર અમરેલી જિલ્લાનો પ્રત્યેક ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા, અમરેલી જિલ્લાના દરેક નાગરિકોને પણ મારી વિનંતી છે કે આવો વિકાસની રાજનીતિની અંદર જોડાવો. વિકાસની રાજનીતિ થકી આવો ગામડાઓનો વિકાસ કરીએ, આવો જુવાનીઓને નવી રોજગારી આપી, આવો કાયદો અને વ્યવસ્થાના કોઈ પ્રશ્નો હોય તો સાથે મળીને ઉકેલીએ. પણ આ આપણો જિલ્લો છે, સિંહોનો જિલ્લો છે, આવો સાથે મળી અને વિકાસની જે યાત્રા છે નરેન્દ્રભાઈ મોદીના હાથ મજબૂત કરવા માટે આવો આપણે સૌ સાથે મળીએ, એ જ અપેક્ષા ભારત માતા કી જય. પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી હોય અને ફરીથી આજે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રાજુલા તાલુકા પંચાયતમાં બેસવાના હોય ત્યારે આજે આટલી મોટી સંખ્યામાં આપ જોઈ રહ્યા છો ભારતીય જનતા પાર્ટીમાં કાર્યકર્તાઓમાં નવો એક જોશ ઉમરી આવ્યો. આપ સૌને ખ્યાલ હશે કે વચમાં જ્યારે 2.5 વર્ષ પૂર્ણ થતા 3-4 સભ્યો ભારતીય જનતા પાર્ટીના પોતાના સ્વાર્થ માટે કોંગ્રેસમાં જોડાયા અને કોંગ્રેસની તાલુકા પંચાયત બનાવવામાં આવી હતી. આ એક ચેલેન્જ અમારા સામે હતું અને એ ચેલેન્જને સફળતા આપવા માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, સંગઠન આદરણીય ભાઈ શ્રી હિરેનભાઈ અને આખું સંગઠન અને ભારતીય જનતા પાર્ટીના મવડી મંડળે અમને સાથ અને સહકાર આપી અને ભારતીય જનતા પાર્ટીની ફરીથી તાલુકા પંચાયત આજે બેસવાની હોય ત્યારે એક નવો ઉમેરો આ તાલુકા માટે, આ તાલુકા ભારતીય જનતા પાર્ટીનો હંમેશા રહ્યો છે અને રહેશે. આવતા દિવસોમાં 2019માં પણ આખો એ તાલુકો ભારતીય જનતા પાર્ટી રહેશે એમાં કોઈ શંકાને સ્થાન નથી. આજે ફરીથી ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ બેઠવાનો હોય ત્યારે આજે નવો એક જોશ ભારતીય જનતા પાર્ટીમાં ઉમેરાયો છે એ અમારા માટે આનંદની વાત છે.